આજે સરસ મજાનો વિડીયો લઈને આવી રહ્યા છીએ. અમે સરસ મજાની ઠંડી કડકડતીમાં જે ગુજરાતમાં ડિશ ખવાય છે એનું નામ છે ઉંબાડિયું. તો જરૂરથી અમે આજે એના પર શૂટ કરવાનું છે અને ટેસ્ટ કરીને તમને બતાવીશું અને લોકેશન એડ્રેસ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને સરસ મજાનો વિડીયો ફમાડ્યું છે તો ખૂબ મહેનત કરીએ છીએ અમે, તો એક લાઈકની આશા તો હોય જઈએ. તો સરસ મજાની લાઈક એક દબાઈ દીધો અને સરસ વિડીયો આવવાનો છે ઠંડીની સિઝનમાં, તો સબસ્ક્રાઈબ કરી દીધો યાર. તો મિત્રો અમે ફાઇનલી પહોંચી ગયા છીએ બાબુભાઈના ત્યાં. તો જરૂર અહીંયા આપણે ટ્રાય કરીશું ઉંબાડિયું, જેનું ફેમસ હોય છે. અને પાછળ દેખી શકો તો કન્ટિન્યુ જે માટલામાં ભરીને આવે છે ઉંબાડિયું, જે મિક્સ થઈને જે માટલા દેખી શકો ધગ ધગતી ધૂનીમાં માટલા રાખી દેવામાં આવે છે. અંદર ફૂલ મેરેનેટ સાથે મેકવામાં આવે છે. આ સાઈડ ઉપર કાઉન્ટર છે, જે અહીંયાથી ઉંબાડિયું લેવાનું હોય છે અને અંદર જઈને બેસીને ખાવાનું હોય છે. તો આપણે જરૂર ટ્રાય કરીશું એકવાર, તો ટેસ્ટ પણ આપણે કેવો છે તે આપણે તમને બતાવીશું. આ કાઉન્ટર છે અને ભાવ પણ તમને વિડીયોમાં મળી જશે. અને આપણે જોઈશું આ વચ્ચે કલર, પહેલાં મેઇન વસ્તુ ઉંબાડિયામાં કલર જોઈએ છે બરાબર. કલર કોમ્બોની જરૂર છે અને એનો દાથરો માટેનો ફટ્ટે કરવામાં આવે છે. આ ટાઈપનું મિક્સ કરીને એને મિશ્રણ કરીને મસાલાવાળી આ ટાઈપનું મીઠું નાખવામાં આવશે. આખું મીઠું નાખવાનું છે, આ મટકામાં ભરવામાં આવશે. આ સૌને બટાકા અંદર નાખી દેવામાં આવશે સ્ટેપ બાય સ્ટેપ. આ કન છે, આ બધું વ્યવસ્થિત મસાલો અંદર પચે. વ્યવસ્થિત ના કરો તો એનો સ્વાદ ના આવે. શક્કરિયા નાખવામાં આવે છે, એકદમ સફાઈ કરેલા શક્કરિયા છે, હા, જરા પણ મીઠી ના આવે. જે વનસ્પતિ કીધી આપણે તો અંદર જ નાખી દીધી હતી રાઈટ, અને આ કિલાર ભાજી છે. ઓકે, તો આખું સંપૂર્ણ માટલું એકદમ ખીચોખીચ ભરીને રેડી કરી દીધું છે. અને આ એક દેશી સિસ્ટમ છે લોક કરવાની. ડાયરેક્ટ ભઠ્ઠા ઉપર આપણે મૂકશું બરાબર.
ખૂબ સરસ ઉભાર્યું છે, તો ટેસ્ટિંગ કરીશું. આપણા સામે છે તો દેવાય એમ નથી, હવે ટ્રાય જરૂર કરીશું અને ટેસ્ટ કરીને તમને બતાવીશું. એમાં મકાઈ છે, સ્વીટ પોટેટો છે, રેગ્યુલર પોટેટો છે, પાપડી છે, અલગ અલગ જાતની સાથે ચટણી પણ આપી છે. તો જરૂર આપણે ટ્રાય કરીશું એકવાર. સૌથી પહેલાં આપણે પોટેટો સ્ટાર્ટ કરીશું. પોટેટો એમાં આ રીતે અંદર ફિલિંગ કરવામાં આવે છે સરસ મજાની. સૌથી પહેલાં થોડીક ચટણી લઈશું અને મોટી બાઇકમાં એક બાઇકમાં જ પટાવવાનું છે. ખૂબ સરસ છે. હવે પાપડી પણ ટેસ્ટ કરી લઈશું. પાપડી હોય છે અને ઠંડીની સિઝનમાં જ આ વસ્તુ મળે છે, ફ્રેશ વસ્તુ હોય છે. સાથે મકાઈ પણ આપી દીધું. સ્વીટ પોટેટો પહેલાં ફ્રાય કરીશું. સરસ મજાનું રખાઈ ગયું છે. નાઇસ યાર, બહુ સરસ છે. અને આપણે ડાયરેક્ટ થઈશું. એમાં જે નેચરલ રીતે જે બનાવવામાં આવ્યું છે ને એનો ટેસ્ટ ટચ કરે છે. તો જરૂરથી આ સાઈડ આપણે ટ્રાય કરીશું બીજી બધી વસ્તુ. આ છે કડવી પાપડી. કડવી પાપડી કહેવામાં આવે છે, તમને શું ખબર નહીં. આમાં કે શું કહેવામાં આવે છે તે જરૂર કમેન્ટ બોક્સમાં લખજો. અહીંયા કડવી પાપડી કહેવામાં આવે છે, જે આનાથી પેટ આવે છે. આપણે થોડું કાઢી લઈશું હાથમાં. આવી ગઈ છે અને ચટણીમાં થોડીક ડીપ કરી હું ટ્રાય કરી લઉં. વાવ્યા એકદમ સરસ રીતે બનાવવામાં આવ્યું છે. ખૂબ અંદર લગીન થઈ ગયું છે, તમે દેખી શકો છો. અને ગરમ ગરમ ખૂબ ફ્રેશ છે. ટ્રાય કરીશું યાર આપણે. કેલ્ક્યુલેશન પણ અંદર રાખવામાં આવ્યું છે. એનો પણ ટેસ્ટ આવે છે, તો આપણે એક ટ્રાય કરીશું. એકદમ શાંતિ રહી ખાઓ અને મજા માનો. જો તમે અહીંયા આજુબાજુમાં હોય તો જરૂરથી એકવાર તો જરૂર ટેસ્ટ માંગો. તો સરસ મજાનું ઉભાર્યું છે એમાં પાપડી અને એના સાથે એક ગટરના ટુકડા પણ છે. તો જરૂર યાર, ખૂબ સરસ. રીંગણ પણ છે, સરસ મજાનું બફાઈ ગયું છે. જે પણ આપણે થોડુંક લઈશું. તો ફાઇનલી આપણે આને ફિનિશ કરીશું અને
તમે નવસારી કાં તો સુરતના હો તો ભોજન જજો યાર, સરસ મજાનું ઉપાડી બનાવશે તે ભૂલ હોય. તો ફાઇનલી મિત્રો આપણે સરસ મજાનું ઉબાડી અને તડકો લઈ લીધો છે અને લાસ્ટમાં આપણે છાશ પણ લઈ લીધી છે વાલીવાલી. તો સરસ મજાની છાશ જમ્યા પછી તો ખાવાનો આરામથી પહોંચી જાય છે. તો જરૂરથી પહોંચી જજો અહીંયા અને ટ્રાય એકવાર જરૂર કરજો. તમે લાસ્ટ પછી વિડીયો જોયું હોય તો સરસ મજાની લાઇક દબાવી દો અને સબસ્ક્રાઈબ જરૂર ડોનેશન આવા હોય. તો આપણે મળી આવ્યો નવા વિડીયો સાથે. તો